હું અર્પિતા ઉત્તર ગુજરાતનું ફેમસ લીલી હળદરનું શાક શેર કરીશ, જે શિયાળામાં ખાસ બનાવવામાં આવે છે। હળદર ગરમ હોવાથી તે ઠંડીમાં ખાવાથી શરીર માટે ખૂબ લાભદાયક છે અને ખાવામાં તો આ રાજસ્થાની શાક ખૂબ ટેસ્ટી લાગે છે। તો બનાવીએ લીલી હળદરનું શાક। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। અહીંયા મેં 250 ગ્રામ લીલી હળદર લીધી છે। એને પાણીમાં ધોઈને છોલીને એને આ છીણીની મદદથી એને છીણી લીધી છે। એમાં ઉમેરવાની સામગ્રી જોઈ લઈએ। અહીંયા લીલું લસણ લીધું છે, ધાણા છે, લસણ આદુ મરચાંની પેસ્ટ છે, 2 ડુંગળીને કટ કરી લીધી છે, 2 ટામેટાં છે ને કટ કરી લીધા છે, 250 ગ્રામ ઘી લીધું છે, વટાણા 1 બાઉલ છે, એ તમે જેટલા નાખો એટલા નાખી શકો છો। અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે, એને કટ કરી લીધી છે, મીઠું ટેસ્ટ પ્રમાણે લેવાનું છે, ધાણા જીરું છે અને કાશ્મીરી લાલ મરચું છે। અહીંયા મેં લીલા મરચાં લીધા છે એટલે કાશ્મીરી મરચું લીધું છે। તમારે સ્પાઇસી કરવું હોય તો તમે પટની મરચું પણ નાખી શકો છો। અને એક નાની વાડકી દહીં લીધું છે, મોરું લેવાનું છે આપણે। શિયાળામાં સરસ લીલા શાકભાજી મળવાથી તમને જે પણ શાક બીજા ઉમેરવા હોય તો ઉમેરી શકો છો। આમાં તમે ફ્લાવર કે ગાજર પણ લઈ શકો છો। તો હવે આપણે સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો એમાં પહેલાં આપણે 100 ગ્રામ જેવું ઘી લઈ લઈશું। લીલી હળદર ગરમ હોવાથી એને આપણે ઘીમાં બનાવીએ તો ગરમ ઓછી પડે છે અને આ લીલી હળદરનો ટેસ્ટ ઘીમાં સારો લાગે છે। તમને ઘી વધારે ના ભાવતું હોય તો તમે એની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ શાક તમે જેટલું ઘીમાં બનાવશો એટલું ટેસ્ટી લાગશે। ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં લીલી હળદર લઈ લઈએ। ધીરા ગેસ પર એને શેકીશું। અંદર સરસ થોડી હળદર ચડી જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે, જેથી હળદરનો કાચો ટેસ્ટ અંદર શાકમાં ના લાગે। થોડી સોફ્ટ થઈ જાય અંદર ત્યાં સુધી એને શેકી લઈશું। સરસ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને હળદરનો જે કાચો ટેસ્ટ હોય એ જતો રહ્યો છે અને સરસ હળદર કૂક થઈ ગઈ છે। તો હવે ગેસને બંધ કરી દઈએ। હવે મેં આ હળદરવાળા વાસણમાં જ હળદરને નીકાળી દઉં છું। હવે એમાં આપણે જે ઘી બાકી રહ્યું છે બધું લઈ લઈએ। ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે આ લસણ આદુ ને મરચાંની જે પેસ્ટ લીધી છે લઈ લઈએ અને સરસ સાતળી લઈશું। સતરાઈ જાય એટલે આપણે આ જે ડુંગળીને સમારી લીધી છે લઈ લઈએ। ડુંગળી હવે થોડી બ્રાઉન થવા માંડી છે। તો હવે આપણે એમાં ટામેટાં લઈ લઈશું। ટામેટા સરસ કૂક થઈ ગયા છે તો હવે આપણે વટાણા લઈ લઈશું।
વટાણાને તમે ઓછા વધતા કરી શકો છો. મહેસાણામાં આ શાક અત્યારે શિયાળામાં ખાસ બનતું હોય છે. હવે આપણે એમાં લીલી ડુંગળીને જે કટ કરી છે એ લઈ લઈએ. લીલું લસણ લઈ લઈએ. સરસ એને કૂક થવા દઈશું. હવે આપણે એમાં કશ્મીરી મરચું, ધાણા જીરું મિક્સ કરી લઈએ. તો હવે આપણે એમાં દહીં લઈ લઈશું. દહીં મોડું લેવાનું છે. એને પણ મિક્સ કરીએ સરસ. મીઠું ગ્રેવી પ્રમાણે લઈ લઈએ, ટેસ્ટ મુજબ. હવે આપણે ગ્રેવીને કૂક થવા દઈશું જ્યાં સુધી અંદર ઘી છૂટું પડી જાય અને સરસ ગ્રેવી થઈ જાય. ગ્રેવીને ચેક કરીશું. ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે જે આ લીલી હળદરને શેકી લીધી હતી ઘીમાં એને લઈ લઈશું. મિક્સ કરી લઈએ. ગ્રેવીમાં આપણે મીઠું લીધું હતું. હવે આપણે જે લીલી હળદર છે એ પ્રમાણે થોડું મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. મિક્સ કરી લઈશું. અને 2 થી 3 મિનિટ સુધી એને કૂક થવા દઈશું. હવે જોઈ લઈએ. સરસ ઘી અંદર છૂટું પડી ગયું છે અને આપણી જે આ રાજસ્થાની સબ્જી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. આ તમે જરૂર આ રેસીપી ટ્રાય કરજો. હમણાં લીલી હળદર સરસ મળે છે તો તમે બનાવો જરૂરથી. આઈ હોપ કે તમને આ રેસીપી ખૂબ પસંદ આવશે અને તમને ખૂબ ટેસ્ટી લાગશે. આ તમે એક વખત બનાવશો તો જરૂર ફરીથી બનાવશો. તો હવે આપણે એમાં જે કોથમીર સમારી છે એને લઈ લઈએ લાસ્ટ. પણ આપણે મિક્સ કરી લઈશું અંદર. હવે આપણે ગેસને બંધ કરી દઈએ. ગરમા ગરમ લીલી હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ સરસ ચટકાદાર ટેસ્ટી બન્યું છે. તમે જરૂરથી બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ. થેન્ક યુ.